નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન સફર પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી આ વાત લઈ અને આપણે દર વખતે એ નવા નવા ખેડૂત મિત્રો અને નવા પાકની વાત એ મિત્રો આપણે કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે, કેમ ઉત્પાદન વધે એના માટે એ કિસાન સફરના એ હંમેશા પ્રયત્નો મિત્રો રહેલા છે. ત્યારે મિત્રો, નવો પાક અને નવી પદ્ધતિ ખેડૂતો માટે એ ખૂબ જ જે છે ઉપયોગી થઈ શકે છે. ત્યારે આવી આધુનિક ખેતી પદ્ધતિની સાથે સાથે ગાય આધારિત ખેતી જો ભળે તો ખેતીની અંદર એ કહેવાય કે ચાર સાંજ લગાવી શકાય. મિત્રો, ભીંડાનો પાક એટલે આપને ખબર છે કે આખો શિયાળો જે છે એ કોઈ પાક જો હાલતો હોય, લાંબા ગાળાનો જો કોઈ પાક હોય તો એ પાક એટલે ભીંડાનો પાક. ભીંડાના પાકની અંદર એ મિત્રો, જેવી રીતે આપણે રીંગણી કરીએ, ટામેટી કરીએ કે બીજા કોઈ પાકો કરીએ, મરચી કરીએ, તો એમાં ખૂબ ખર્ચો લાગતો હોય. ત્યારે બીજા પાકોની સરખામણીની અંદર ઘણો બધો ઓછો ખર્ચ જો કોઈ લાગતો હોય અને વધારે ઉત્પાદન જો કોઈ આપતું હોય તો એવો પાક છે એ ભીંડો. ત્યારે આ ભીંડાની ખેતી પદ્ધતિમાં પણ જો આધુનિકતા લાવવામાં આવે, એની અંદર જે છે એ નવી પદ્ધતિ અપનાવવામાં આવે તો ખેતીની અંદર એ ઘણો બધો જે છે આપણે ખેડૂત મિત્રોને એ લાભ લઈ શકાય છે. અમારા વિસ્તારની અંદર એટલે કે સરદારની આજુબાજુના વિસ્તારની અંદર આ જે લોધીડાનો જે પટ્ટો છે એ વિસ્તારની અંદર ખેડૂત મિત્રોએ મલસિંગની ખેતી પદ્ધતિ એ અપનાવી છે. પ્લાસ્ટિકનું જે છે મલસિંગનું આવરણ કરવાથી પણ ખેતીની અંદર કેવડો મોટો ફાયદો થઈ શકે છે એ જોવું હોય તો આ લોધીડા ગામની એ મુલાકાત મિત્રો આપણે લેવી પડે. ત્યારે કોઈ પણ પાક એ હવે મલસિંગ વિના એ કરતા નથી. ત્યારે આજે આપણે એક એવા જ ખેડૂત મિત્ર અને પ્રગતિશીલ ખેડૂત અને અમારા કિસાન સફર પરિવારના સભ્ય સુરેશભાઈની મુલાકાત લઈએ. સૌ પ્રથમ સુરેશભાઈનો પરિચય લઈએ અને પછી આપણે આગળ વધીએ. સુરેશભાઈ, આપનું પૂરેપૂરું નામ? સુરેશભાઈ રાયાભાઈ મેર, લોધીડા. લોધીડા તાલુકો રાજકોટ, રાજકોટ જિલ્લો રાજકોટ. સુરેશભાઈ, તમે જે છે એ આ વર્ષે ભીંડાનું વાવેતર કર્યું છે, તો ભીંડાનું વાવેતર જે છે એ કરવા પાછળનો તમારો ઉદ્દેશ શું હતો? ભીંડાનું વાવેતર તમે શા માટે કર્યું? એમ કે આ લાંબો ટાઈમ મોલ હાલે એ માટે કર્યો. બરોબર, લાંબો સમય સુધી આ હાલે એટલા માટે જે છે આ તમે ભીંડાનું વાવેતર કર્યું. બરોબર, ભીંડાનું વાવેતરની ખેતી પદ્ધતિની અંદર વાત કરવામાં આવે તો જ્યારે તમે ખેતી જે એની જ્યારે આપણે ભીંડો વાવવો હોય તો એની અંદર ખેતી કેવી કરવામાં આવે? ખેતી તો સારું લોટાવેટર નાખીને, હા હા હા, પછી મલ્સિંગ કરીને ખાતર નાખીને, હા હા હા, પછી વાવવાનું. દેશી ખાતર જે છે એની અંદર ભરવાનું હોય છે. પછી આ પાળો જે છે એ તમે બનાવો છો તો એ પાળા કેવી રીતનો બનાવો છો? એક પાળાની સાઇઝ હું રાખો છો અને બે પાળા વચ્ચેનું અંતર કેવી રીતનું રાખો છો? હાઠનો અંતર છે, હા હા હા, અને 3x3 ફૂટનો પાળો થાય. 3x3 પાળો થાય છે એની અંદર. આ મલસિંગ જે છે એ પાથરો છો તો મલસિંગનું જે સાઇઝ હોય એ કેટલા માઇક્રોનની તમે વાપરો છો? 25 માઇક્રોન. 25 માઇક્રોનની વાપરો છો, બરોબર છે. આ જે મલસિંગ જે છે એ નો જે બે છોડ વચ્ચેનો જે ગાળો હોય એ તમે કેટલો રાખો છો? એ 25 લગીને છે. 25 એટલે કે ટૂંકમાં જે ફૂટથી હવા ફૂટ સુધી જશે એ ગાળો જે છે એ તમે રાખો છો છોડવાનો? હા હા, બે છોડ વચ્ચેનો. છોડ વચ્ચે, બરોબર. બિયારણ જે છે એની પસંદગી તમે કરો છો તો બિયારણ કયું વાવો છો? મેં તો આ રેટ્રોનું 108 વાવ્યું. રેટ્રોનું 108 નંબર વાવ્યું છે, બરોબર છે. હવે આ આનું બિયારણ જે છે વીઘા દીઠ કેટલું જોવે છે? વીઘામાં 1 કિલો જોઈએ છે. 1 વીઘે 1 કિલો બિયારણ જોવે છે, બરોબર છે. હવે બીજું મારે તમને સુરેશભાઈ એ પૂછવું છે કે આ ભીંડાના પાકની અંદર જ્યારે ડ્રીપ જે છે એ તમે વાપરો છો તો આ એક પાળામાં એક ડ્રીપ હોય કે બેનો ઉપયોગ કરો? બેનો ઉપયોગ કરીશ. બે ડ્રીપ જે છે એની અંદર ઉપયોગ કરો છો. પાયાના ખાતરમાં દેશી ખાતર નાખ્યું છે, આ સિવાયનું બીજું કોઈ ખાતર? બીજો કાંઈ નથી કર્યું. બીજો કોઈ જે છે ઉપયોગ નથી કર્યો, બરોબર છે. હવે ભીંડાના પાકની અંદર વાવ્યા પછી કેટલા દિવસે એની ઉતરવાની શરૂઆત થાય છે? 40 થી 45 દિવસે વાવેતર એટલે વાવેતર કર્યા પછી ઉતરવાની શરૂઆત થઈ જાય. તમે આનું વાવેતર ક્યારે કરેલું? મેં આ 9/11 જે છે આનું વાવેતર કરેલું છે. તમે આની અંદર કેટલા ઉતારા લઈ લીધા છે? આમાં 3 ઉતારા લઈ લીધા. 3 ઉતારા જે છે લઈ લીધા છે, બરોબર છે. આની અંદર ખાતરોની અંદર વાત કરવામાં આવે તો ખાતરો જે છે એ તમે પૂરતી ખાતર તરીકે બીજા કોઈ ખાતરો આપો? બીજા કાંઈ નથી આપતા, વર્મી વોશ જ આપો. વર્મી વોશ આપો છો? વર્મી વોશ જે છે એ કેટલું આપો છો? આમાં બે ટીપણા પાઈ દઉં, 200 લિટર 400 લિટર જે છે એ આ કેટલા વીઘા છે?
વિગો વિગામાં 400 લિટર પાઈજો છે કેટલા દિવસે પાવ આ 15 દિવસે 15 દિવસે પાવ 10 થી 15 દિવસ બરોબર એ ડ્રીપમાં જ આપી દો છો ડ્રીપમાં જ આપી દેવા બરોબર આવું કેટલા વખત જે છે કેટલા સમય સુધી આપશો અને કેટલા તમે આમાં કેટલી વખત વર્મી વોશ આપ્યું છે આમાં બે વાર આપ્યું છે ખાલી બે વખત જ આપ્યું છે અને હવે પછી કેટલા વખત આપવાનું થશે હવે તો આ હાલે ત્યાં લગી એમ આ પિંડો જે છે એ કેટલો સમય સુધી હાલશે એવું તમે માનો છો આ તો હાલે 7-8 મહિના હા 8 મહિના સુધી જે છે એ સતત વાવે સતત ચાલુ રહે શરૂ રહેશે હવે આની અંદર સુરેશભાઈ રોગ જીવાતની વાત કરવામાં આવે તો રોગ જીવાતમાં જે છે એની અંદર કયા કયા રોગ અને જીવાત આવે આમાં સફેદ માખી ને લીલી પોપટી ને એવું જ આવે સફેદ માખી ને લીલી પોપટી ને એવું જ આવે થ્રીપ આવે થ્રીપ્સ આવે છે બરોબર તો એના માટે તમે શું પગલા ભર્યા છે મેં તો આમાં તો એ દવા છાંટું એમ કઈ દવા છાંટો છો આમાં આમાં તો આ એકતારા ને એવું એકતારા ને એવું નાખો છો હા બરોબર છે એકતારા ના કેટલા વખત છંટકાવ માર્યા છે આમાં બે વાર બે માર્યા છે આ સિવાય બીજું કોઈ આમાં ફૂગનાશક તરીકે વૃદ્ધિ વિકાસ માટે એના માટે કોઈ વાપરો ફૂગમાં બુલડોઝર વાપરું બે વાર બુલડોઝર જે છે બુલડોઝર જે છે બે વખત વાપરું બે વખત વાપરું એનું હું માપ રાખો છો એનું 5 ml એક પંપમાં 5 ml નાખો છો બરોબર એ સિવાય કઈ બીજા માટે કઈ વાપરું છે સ્ટેપ અપ વાપરું સ્ટેપ અપ સ્ટેપ અપ શેના માટે વાપર્યું છે આ ફાલ ખરે ને એના માટે ફાલ ખરે ને એના માટેનું બરોબર છે કયા કયા પાકમાં વાપર્યું છે ભીંડામાં એકમાં જ કે ભીંડામાં મરસીમાં વાપર્યું છે સોરામાં વાપર્યું છે મરસીમાં સોળામાં એમાં બધે વાપરેલું છે બરોબર સ્ટેપ અપ અને બુલડોઝર બુલડોઝર સ્ટેપ આમાં વાપર્યું છે મરસીમાં હા બરોબર એનાથી એમાં શું ફાયદો થયો તમને એમાં કુકડ ને એવું ઓછું આવે એમ કુકડ ઓછી આવે છે બરોબર સ્ટેપ અપ વાપરવાથી શું બીજો ફાયદો થયો એમાં આંકડા ને એવું ખરતું નથી એમ આંકડા ખરતા નથી હાવ ઓછા કરે છે આંકડા ખરતા નથી મરસું ઝડપથી બને છે ઝડપથી બને બરોબર છે સ્ટેપ અપ ના કેટલા છટકાવ માર્યા છે આમાં બે માર્યા શેમાં મરસીમાં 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 બે માર્યા ભીંડામાં ભીંડામાં એક ભીંડામાં એક સોળામાં સોરામાં એક બરોબર છે મિત્રો આની અંદર જે છે એ સ્ટેપ અપ અને બુલડોઝર વાપરવાથી એક તો આંકડા ખરતા નથી મરસું ઝડપથી થાય છે ભીંડાની અંદર જે છે એ ફાલ ઝડપથી બેસે છે બીજો શું ફાયદો છે આમ આ વાપરવાથી તમને છોડની અંદર શું ફેરફાર નવો દેખાણો આમ કે આમ તંદુરસ્ત રહે તંદુરસ્ત આમ છોખો રહે ક્લિયર આમ ઝબકારા મારે બરોબર એટલે કે ટૂંકમાં છોડ જે છે આખો કાળાશ પડતો અને વ્યવસ્થિત જે છે એ આમ કંઈક સાઈટું એવું લાગે લાગે છે બરોબર છે તમે જે છે આ સ્ટેપ અપ અને બુલડોઝર જે છે એ વાપરવાથી તમને ફાયદો થયો છે તો ખેડૂતોને તમે શું કહો છો વાપરવું જ જોઈએ એમ હા બરોબર છે એના ભાવ કેવા હોય છે ને કેટલું મોંઘું પડે ભાવ તો 100 ml ના 600 રૂપિયા 100 રૂપિયા 100 ના 100 ml ના 600 રૂપિયા બુલડોઝર હા સ્ટેપ અપ ના સ્ટેપ અપ માં 500 ના 600 રૂપિયા છે એટલે કે ટૂંકમાં એના બેના 20-20 પંપ થાય બરોબર ને એટલે આમ જે છે સરવાળે 25 રૂપિયાનો જે છે પંપ આપણે પડી પડે છે બરાબર એટલે આમ ખૂબ મોંઘું પડતું ને પણ રિઝલ્ટ તો દેખાય છે ને રિઝલ્ટ મસ્ત હોય બરાબર હવે આ ભીંડાના પાકની અંદર આપણે સુરેશભાઈ વાત કરવામાં આવે તો આની અંદર ઉતારા જે છે એ તમે કીધો કે 6-7 મહિના સુધી આ ભીંડો ઉતરી શકાશે તો આની અંદર બજાર ભાવ જે છે આ ભીંડાના કેવા મળે 30-35 રૂપિયા એવરેજ રહ્યા એવરેજ 30-35 રૂપિયા જેવો ભાવ એ આપણે આની અંદર જોવા મળે છે તો આખો સિઝન પૂરી થાય ત્યાં સુધીમાં ભીંડામાં 1 વીઘામાંથી અંદાજે જે છે એ કેવું આપને આવક થઈ શકે આમાં આવક તો 1-1.5 લાખ રૂપિયાની થઈ શકે 1-1.5 લાખ જેવો ખર્ચ ખર્ચ બને જે છે ખર્ચ કેટલો થશે ખર્ચ તો થાય આમાં 20-25-30 હજાર રૂપિયા જેવો થશે ભીંડામાં ખાસ કરીને ઉતારવા માટે ખાસ બાબતોની કાળજી રાખવી પડે કારણ કે ટાંક્યું પડી જતું હોય ને આ તો એના માટે તમે શું પ્લાસ્ટિકના મોજા પહેરવા પ્લાસ્ટિકના મોજા પહેરવા પડે છે બરાબર તમે કયા માર્કેટમાં ભીંડો લઈ જાઓ છો રાજકોટમાં તમારા વિસ્તારમાં ભીંડાનું વાવેતર કેટલું હશે એમ તો હશે એમ એમ સરસ મજાની વાત મિત્રો આપણે સુરેશભાઈ ભીંડાના પાકની કરી કે ભીંડાના પાકની અંદર એ મિત્રો જો મહેનત કરવામાં આવે તો ઘણી બધી આવક જે છે આપણે રળી શકીએ છીએ એમ ઉત્પાદન જે છે એ પણ આપણે ઘણું બધું આપણે લઈ શકીએ છીએ આવી સરસ મજાની વાત એ મિત્રો આપણને સુરેશભાઈ જે છે એ આપણને ભીંડાના પાકની અને મરસીના પાકની અંદર ખાસ કરીને નવા અપનાવવાવાળા ભાઈઓ છે આમાં તમે ઓલું ફૂગનાશક તરીકે પાયામાં કેઝન માઇક્રોબ્સ વાપરેલું સાહેબ કેઝન માઇક્રોબ્સ નાખ્યું હતું 5 કિલો નાખ્યું હતું 1 વીઘામાં બરોબર શરૂઆતમાં કેમ રહ્યું હતું બધું મસ્ત ઉગી જતા એમ મિત્રો સુરેશભાઈ જે છે બધા જ પ્રયોગો જે છે જે કિસાન સફરની અંદર આવે છે એ મોટા ભાગના પ્રયોગો પોતાના ઓલામાં કરે છે રાસાયણિક ખાતરનો ઉપયોગ આની અંદર એણે કર્યો નથી એ વર્મી વોશ જે છે એ કેવી રીતનું બને છે એનો વિડીયો આપણે આના પછીના ઓલામાં મૂકવાના છીએ તો વર્મી વોશનો વિડીયો પણ આપણે મિત્રો
જોશું. સુરેશભાઈ, તમે મારા ખેડૂત મિત્રોને સરસ મજાની માહિતી આપવા બદલ હું કિસાન સફર વતી એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.